એની ભક્તિ જબરી છે ને એના માટે હું મેલડી જબરી છું. આ કળિયુગમાં મારી સાચી ઓળખ હોય તો અમૃતની જોગમાં આ મેલડી છું. હું 52 મશાણની મેલડી છું ને મશાણનો રાજા છું. પણ જ્યારે જ્યારે યાદ કરો, જ્યારે જ્યારે પુકાર કરો, જ્યારે જ્યારે તમારા જીવનમાં દુઃખ આવે ને ત્યારે પહેરાયેલી માળા, તમને આપેલી માળા, તમારા ગળામાં રહેલી માળા, તમારી પાસે રહેલી માળા પકડીને યાદ કરજો અને પાછી એ માળામાંથી નીકળી ના તમારું કરી જવું ને કામ તો મારું નામ મેલડી નહીં. એક માળા નથી આલી, એક માળા નથી આલી, એક શિવ પુરાણ નથી આલ્યો. એક માળા એના માટે આપી શકે જ્યારે જ્યારે દુઃખ પડે ને ત્યારે ત્યારે હૃદય લગાવીને મને યાદ કરજો. જેને જેને હૃદયથી લગાવીને યાદ કરીને પાછી આવીશું મેલડી છું આ કળિયુગમાં. શિવ પુરાણ એના માટે આપી છે ને એના માટે મંગાવી છે કે જ્યારે જ્યારે અજ્ઞાની થાવ, જ્ઞાન ઘૂટી જાય, કોઈ રસ્તા દરવાજા ખુલતા બંધ